આજના વિડીયોમાં આપણે રૂમાલમાંથી આ ટાઈપના બનેલા માસ્ક જે મળે છે બજારમાં એ કઈ રીતે બનાવી શકાય એ જોશું। જો આવી રીતે આમ આ પાછળથી બંધ થઈ જાય છે અને આગળથી આવી રીતના હોલ હોય છે આંખ માટે। તો આ માસ્ક એક ટાઈપ છે, તો આખું મોઢું આમાંથી આમ તો વધારે પડતું કવર થઈ જ જાય છે બધું। તો જો રૂમાલ ના હોય, રૂમાલમાંથી ના બનાવવું હોય તો આને આ સાદા કપડામાંથી મેં બનાવેલું છે। તો કપડામાંથી કેમ બનાવવું એ જોશું, અને રૂમાલમાંથી બનાવવું હોય તો પણ બનાવી શકો છો। વ્હાઇટ કલરમાંથી વધારે પડતા તો મળે છે, પણ આપણને જે અનુકૂળ લાગે એ રૂમાલમાંથી બી બનાવી શકાય। અને રૂમાલ ના બગાડવું હોય અથવા તો ના હોય તો આપણે સાદા કપડામાંથી, કોટનના કપડામાંથી પણ આ માસ્ક કેવી રીતે બનાવી શકાય એ જોશું। તો ચાલો જોઈએ આ કઈ રીતે બનાવાય। આ ટાઈપનું માસ્ક બનાવવા માટે આપણે કપડું જોશે, એક ચોરસ ટુકડો જોશે ખાલી, જે રૂમાલ જેવો હોય, અથવા તો રૂમાલમાંથી બનાવશો તો પણ ચાલશે। પણ જો રૂમાલમાંથી ના બનાવવું હોય તો આ કાપડ છે ટેરીકોટન, તો તમે કોટન કાપડમાં બનાવશો તો વધારે સારું, કેમ કે રૂમાલ બધા કોટનના જ હોય છે અને કોટનના કાપડનાથી સારું બનશે। તો આ જો અહીંયા 19 ઇંચ આ બાજુ આની લંબાઈ અને પહોળાઈ બંને 19 ઇંચ જ આપણે રાખેલી છે, એટલે એક ચોરસ કટકો છે। આમ પણ 19 ઇંચ છે અને આમ પણ 19 ઇંચ, બંને સાઈડ 19 ઇંચ છે। એના પછી શું કરવાનું કે આને બેવડું વાળી દેવાનું આવી રીતે। જો એટલે બેવડું વાળશો એટલે બંને સાઈડ એક જ જેવું, મતલબ સેમ આવી જશે। જો નાના મોટું હોય અહીંયાથી ક્યાંયથી બંને સાઈડમાંથી કોઈ બી એક, બંને સાઈડમાંથી એક સાઈડ તો બરાબર રાખવાનું, પછી બીજી બાજુ જો નાના મોટું થાય તો એને કટિંગ કરી અને બંને એક સરખું કરી લેવાનું અને આને આવી રીતે પાથરી લેવાનું। આમાં પછી શું કરવાનું કે આને હજી એક વખત આવી રીતે ડબલ કરી લેવાનું, એટલે અહીંયા આપણે આ આંખ માટે હોલ પાડવાનો છે, તો એ કઈ રીતે પાડીએ એ જોઈએ આપણે। તો આવી રીતે બેવડું વાળી દીધા પછી ઉપરથી 3 ઇંચ રાખવાનું અને એક લાઈન કરી દેવાની આ 3 ઇંચની, અને આ પહોળાઈમાં પણ 3 ઇંચ જેવું રાખી અને આ જે લાઈન છે ત્યાં 3 ઇંચ સુધીનું માર્કિંગ છે ત્યાં સુધી કટિંગ કરી દેવાનું આવી રીતે। આ કટિંગ થઈ જાય એટલે અહીંયાથી બંને સાઈડ આમ ક્રોસ કટિંગ કરી દેવાનું, આ સાઈડ અને આ સાઈડ બંને સાઈડ, જો આવી રીતે, કેમ કે ત્યાંથી વાળવાનું છે આપણે એટલા માટે। તો આ બંને સાઈડ ક્રોસ કટિંગ થઈ ગયું એટલે આ આમ વળી જશે અને આ ઉપરની સાઈડ વળી જશે, એટલે આપણે અહીંયા આંખ માટેનો હોલ થઈ જશે અને આ છે આમ વળી જશે। તો આને કેવી રીતે સિલાઈ કરવી એ જોઈ લઈએ હવે સિલાઈમાં। હવે જો આને પાછું ખોલી દેવાનું અને ગમે તે એક સાઈડ ઉલટી રાખવાની। આમાં જો કપડું તો ઉલટા સીધું નથી, તો આમ તો અંદર આમ બંને સાઈડ વાળી અને આને કવર કરવાનું છે, પણ ડાયરેક્ટ કવર કરતાં કદાચ કોઈને ના ફાવે તો એના માટે એક બતાવી દઉં કે શું કરવાનું। કે જે આપણે કટ લગાવેલા છે ત્યાં સૌથી પહેલાં એક આમ વાળી અને એક સિલાઈ લગાવી લેવાની। પહેલાં થોડી આપણે દૂર લગાવશું આવી રીતે, કિનારી ઉપર લગાવશો તો પણ ચાલશે। પછી આને પણ આવી રીતના વાળી અને એક સિલાઈ લગાવી દેવાની, મતલબ ચારે બાજુ એક સિલાઈ લગાવી અને કપડું પહેલાં વાળી લેવાનું આવી રીતે। જો એક સાઈડ આવી રીતે આ વાળી દીધા પછી બીજી સાઈડ પણ જે સાઈડથી વાળેલું હોય એ જ સાઈડ વાળી દેવાનું આને પણ। આવી રીતે આ બંને સાઈડ વળી જાય એટલે ફરીથી આને બેવડું વાળી દેવાનું અને વચ્ચેની સાઈડથી એક સિલાઈ લગાવી દેવાની। આ વખતે કિનારીની લગાવવાની છે, અહીંયા ખૂણા જોઈ લેવાના, બંને સાઈડ મેળવી દેવાના અને અહીંયા વચ્ચેથી જ એક કિનારીની સિલાઈ લગાવી અને આ બંને ભાગને ભેગા કરી દેવાના અને એક સિલાઈ ફરતે ચારે બાજુ લગાવી દેવાની, જેથી આ ફિક્સ થઈ જાય કપડું। આવી રીતે ચારે તરફ લગાવી દેવાની અને જો એવું લાગે તો આપણે આ જે એક 1/2 ઇંચ જેવી દૂર લગાવેલી છે સિલાઈ, ત્યાં પણ એક લગાવી દેવાની, તો એનાથી એકદમ મજબૂત થઈ જશે। તો આવી રીતે આમ ડબલ સિલાઈ કરી દેવાની એમાં। જો આ એક હોલ થઈ ગયો આંખનો, એના પછી
હવે આપણે આ જે સાઈડ છે બંને સાઈડ એને પણ આવી રીતે વાળી દેવાની છે અને વાળી અને એક એક સિલાઈ કિનારી ઉપર લગાવી દેવાની છે બંને સાઈડ. હવે જો એમાં પણ એવી જ રીતે કરવાનું કે આ અંદરની સાઈડ જે છે એમાં ચારે બાજુ પહેલાં આમ એક વાળી અને એક સિલાઈ લગાવી લેવાની, એટલે એ સહેલું પડશે. અથવા તો જો રૂમાલમાંથી આ બનાવતા હોય તો રૂમાલમાં ઓલરેડી વાળેલું જ હોય તો એમાં આવી રીતે આમ કાચું વાળવાની જરૂર નહીં, ડાયરેક્ટ જ આમ બંને ભાગ ભેગા રાખી અને એક સિલાઈ લગાવી દેવાની, જે આના પછી આપણે લગાવશું. તો રૂમાલ હોય એમાં આવી રીતે નહીં વાળવાનું, આ રૂમાલ નથી કાપડ છે એટલે આવી રીતે ચારે બાજુથી વાળી દેવાનું, બધી બાજુથી એક સરખું જ વાળવાનું, ઓછા વધુ નહીં વાળવાનું. જો આ ચારે બાજુથી કપડું વળી જાય એટલે પછી અહીંયા એક કિનારીની સિલાઈ લગાવી દેવાની બંને સાઈડ આ બેવડું વાળીને, એટલે આ જે ભાગ બે ખુલ્લા છે એ ફિટ થઈ જશે આવી રીતે. અને આ બીજી સાઈડ પણ અહીંયા ખુલ્લું છે ત્યાં પણ સિલાઈ લગાવી દેવાની. રૂમાલ હોય તો ડાયરેક્ટ આવી રીતે સિલાઈ લગાવી દેવાની, આ જે કાચું વાળેલું છે એ નહીં વાળવાનું. તો આ રેડી થઈ ગયું. હવે આમાં ખાલી આપણે વેલ્ક્રો લગાવવાનો છે, એ જોઈ લઈએ કેમ લગાવવાનો. તો આ વેલ્ક્રો છે અને આ કોઈ પણ ટેલરિંગ મટીરિયલની દુકાન પર મળી જશે આરામથી. તો આટલો છે મારી પાસે, એમાંથી 2 ટુકડા કરી દઈએ તો 2 માસ્કમાં ચાલશે. આ કેટલા ઇંચ છે બતાવી દઉં. આ 3 ઇંચ જેવું છે, તમારી પાસે વધારે હોય તો 3.5 ઇંચ રાખો તો પણ ચાલશે, કેમ કે નાના મોટા માપમાં બધામાં ચાલશે. એટલે હવે આ કેવી રીતે આવે કે આવી રીતે આ ચોંટી જાય બંને ભાગ, એવી રીતના હોય, વેલ્ક્રો કહેવાય આને. તો આવી રીતે આ ચોંટી જાય એટલે આ એકદમ સારું ફિટ થઈ જાય. તો આ જે મુલાયમ ભાગ છે અને આ થોડો ખરબચડો કડક ભાગ છે, એક ભાગ આપણે આ બાજુ લગાવીએ અને એક બીજી સાઈડ લગાવવાનો છે. તો કઈ રીતે લગાવવાનો કે આ જે ખૂણો છે એને આ વેલ્ક્રો જેટલો પહોળો છે એટલું વાળી દેવાનું અને આ વેલ્ક્રોને ચારે બાજુ સિલાઈ લગાવી અને ફિક્સ કરી દેવાનો. જો આ એક બાજુ ફિક્સ થઈ ગયો. હવે આ સાઈડ આપણે ઉપર કરેલો છે તો બીજી સાઈડ ઉપર નહીં કરવાનો, એની નીચે જવા દેવાનો. જો અહીંયા આ સાઈડ છે ઉપર તો આપણે આ બીજી સાઈડ આની નીચે આમ પાછળની સાઈડ જવા દેવાનો, ઉલટી સાઈડ. એટલે આપણે એને ફિટ કરશું તો એ ફિટ થશે, નહીં તો એક જ સાઈડ હશે તો એ નહીં થાય ફિટ પાછળથી. કેવી રીતે થશે હમણાં બની જાય એટલે બતાવું. અને આને પણ આવી રીતે ચારે બાજુ સિલાઈ લગાવી અને ફિક્સ કરી દેવાનો, જે પેલી સાઈડ કરેલો છે એમ સેમ જ ચારે બાજુ સિલાઈ આમાં લગાવી દેવાની વેલ્ક્રોમાં. તો આપણું આમ તો માસ્ક બનીને રેડી છે. હવે આને પહેરીને પણ બતાવી દઈશ કઈ રીતે છે. તો આમાં જો આવી રીતે આમ પાછળની સાઈડ છે અને આમ ઉપર છે, આમાં શું થશે કે આવી રીતે આમ થશે પાછળની સાઈડ આપણા માથામાં આવી રીતે, એટલે અહીંયા આમ ફિટ થઈ જશે. આ તો આ પાછળનો ભાગ છે અને આ આગળનો ભાગ આવી રીતે છે. આ જરા મેલું થઈ ગયેલું છે કપડું પણ કંઈ વાંધો નહીં. તો આ રેડી થઈ ગયું છે આપણી પાસે. તો પહેરીને જોઈએ આપણે કઈ રીતે લાગે છે. તો જો આને આવી રીતે આપણે પહેરી શકીએ અને આ પાછળથી વેલ્ક્રો લાગી જશે. મારે જરા મોટું છે જો માથું, એટલે આ થોડો વેલ્ક્રો આટલો ખુલ્લો રહ્યો, જેનું નાનું માથું હોય એને બરાબર આવી જાય આવી રીતે. અહીંયાથી આપણે ફિક્સ કરી દેવાનો પાછળથી, એટલે આ આવી રીતના વેલ્ક્રો બની જશે. હવે ઘણા લોકોને એમ થાય કે અહીંયાથી આ જે ખૂણો લબડે છે એ સારો નથી દેખાતો, તો એના માટે હું નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ કે આ ખૂણાને કટિંગ કરીને કઈ રીતે કરવાનું. તો આમ તો બજારમાં આવી રીતના જ સેમ માસ્ક મળે છે રૂમાલમાંથી બનાવેલા. તો આ એક વિડીયો એનો મેં બનાવી દીધો એકદમ સિમ્પલ અને સહેલી રીતે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો અમે કમેન્ટમાં જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.